મારું નામ નીલમબેન વિરેન્દ્રભાઈ શાહ છે. પહેલાં ચોખ્ઠું નહોતું, મારા બધા દાંત આડાઅવળા હતા. એ બધા કઢાવીને પછી મેં ઇમ્પ્લાન્ટ નખાવાનું વિચાર્યું અને ડૉક્ટરની સલાહ પ્રમાણે મારે નીચેનું ઇમ્પ્લાન્ટ 4 ઇમ્પ્લાન્ટ નાખવાના હતા. ઉપરનું સારું હતું એટલે ઉપરનું ફિક્સનથી ફિક્સિંગ કરાયું અને નીચેનું મેં 4 ઇમ્પ્લાન્ટવાનું કરાયું. એનાથી હું ખૂબ જ સંતુષ્ટ છું અને ડૉક્ટરની ટ્રીટમેન્ટ તથા સ્ટાફ બધો બહુ સારો છે અને શાંતિથી ધીરજથી કરે છે ને ઇમ્પ્લાન્ટે કાંઈ પણ દુઃખ વગર પેઇન વગર થાય છે. સોફ્ટ રીતે ડૉક્ટરની ટ્રીટમેન્ટ છે એટલે એમનો ખૂબ જ આભાર માનું છું તથા સ્ટાફનો પણ ખૂબ જ આભાર માનું છું. અને ખાવામાં પણ હવે મને એકદમ સારું લાગે છે, સારું ફીલ થાય છે. બધું ડેન્ચરનું ફિટિંગ કેવું છે? ડેન્ચરનું ફિટિંગ હું એકદમ નોર્મલ રીતે કાઢી શકું છું, ફિટ કરી શકું છું એટલે હું બહુ જ સંતુષ્ટ છું. ઓકે ફાઇન. કાઢો ડેન્ચર ચોખ્ખું કાઢો ઉપરનું. હા, નીચેનું કાઢો. હોટ ટ્રેક કરો. નીચેના હોટ ટ્રેક. પહેલું લો પાછો. એક થી 10 બોલો. 1 2 3 4 5 6 7 8 9 10. ખાલી નીચેનું ચોખ્ઠું કાઢો, ખાલી નીચેનું. પાછું કરી દો, પાછું કાઢો, ધીરે ધીરે કાઢો, ધીરે ધીરે. પાછું કરી દો.